રાસાયણિક સહનિયમન અને સંકલન આપણું 22મું ચેપ્ટર રાસાયણિક સહનિયમન અને સંકલન હવે રાસાયણિક સહનિયમન અને સંકલનમાં આપણે અંતઃસ્ત્રાવી તંત્ર અને ચેતાતંત્રની ચર્ચા કરવાના છીએ. આપણે રાસાયણિક સહનિયમન અને સંકલનમાં ચેતાતંત્રની ચર્ચા આગળ કરી ગયેલા છીએ. અહીંયા અંતઃસ્ત્રાવી તંત્રની ચર્ચા કરવાના છીએ. ચેતાતંત્ર એ આપણું નિયામકી તંત્ર છે. ચેતાતંત્રને વિવિધ રાસાયણિક નિયામકી તંત્ર તરીકે ઓળખાય છે. ચેતાતંત્ર આપણા શરીરના દરેક અંગોનું ખૂબ ઝડપી સહનિયમન પૂરું પાડે છે. પણ ચેતાતંત્ર દ્વારા થતું આ સહનિયમન ક્ષણિક હોય છે, ટૂંકા સમય માટેનું હોય છે. ચેતાતંત્ર દ્વારા ઉત્પન્ન થતું આ નિયમન ક્ષણિક હોય છે, ટૂંકા સમય માટેનું હોય છે. બીજું કે ચેતાતંતુઓ શરીરના બધા જ કોષો સાથે સંકળાયેલા નથી અને કોષીય કાર્યોનું પણ નિયમન તો જરૂરી જ છે. એટલે કોષીય કાર્યોનું આ સહનિયમન પૂરું કરવાનું કામ અંતઃસ્ત્રાવો કરે છે. કે આપણા શરીરમાં નિયામકી તંત્રની વાત કરીએ તો નિયામકી તંત્ર તરીકે મેઇન ક્યુ તંત્ર છે, તો કે ચેતાતંત્ર છે. ચેતાતંત્ર દ્વારા થતું નિયમન કેવું હોય છે, તો કે ચેતાતંત્ર દ્વારા થતું નિયમન ઝડપી હોય છે અને ટૂંકા સમય માટેનું હોય, ક્ષણિક હોય. બરાબર છે. હવે આપણને બીજું કે ચેતાતંતુઓ શરીરના પ્રત્યેક કોષો સુધી સંકળાયેલ નથી. પ્રત્યેક કોષો સુધી કોષો સાથે સંકળાયેલા નથી અને કોષીય કાર્યનું નિયમન અને કોષીય કાર્યોનું નિયમન અત્યંત જરૂરી છે. કોષી કાર્યનું નિયમન પણ અત્યંત જરૂરી છે. એટલે આ કોષીય કાર્યોનું નિયમન અને સંકલન અંતઃસ્ત્રાવી તંત્ર દ્વારા થાય છે. એટલે આ કોષીય કાર્યનું સહનિયમન અને સંકલન અંતઃસ્ત્રાવી તંત્ર દ્વારા થાય છે. બીજું, ચેતાતંત્રને વિવિધ રાસાયણિક નિયામકી તંત્ર પણ કહેવાય છે. હવે આપણે અંતઃસ્ત્રાવી તંત્ર વિશેની કેટલીક માહિતીઓ મેળવીએ અને પછી આગળ જોતા જઈએ કે અંતઃસ્ત્રાવી તંત્રના અભ્યાસને એન્ડોક્રિનોલોજી કહેવાય છે. પછી અંતઃસ્ત્રાવ શબ્દ સ્ટારલિંગ દ્વારા આપવામાં આવેલો છે. સ્ટારલિંગ નામના સાયન્ટિસ્ટે અંતઃસ્ત્રાવ શબ્દ આપેલો છે. થોમસ એડિસન અંતઃસ્ત્રાવી તંત્રના પિતા તરીકે ઓળખાય છે. સૌ પ્રથમ
શોધાયેલ અંતઃસ્ત્રાવ સિક્રેટિન છે. આ સિક્રેટિન અંતઃસ્ત્રાવ 1902 માં બેટાલિસ અને સ્ટાર્લિંગ દ્વારા શોધાયેલો હતો. બેટાલિસ અને સ્ટાર્લિંગ દ્વારા સિક્રેટિન અંતઃસ્ત્રાવ સૌ પ્રથમ શોધાયેલો હતો. બરાબર. હવે આપણા શરીરમાં જુદી જુદી ગ્રંથિઓ આવેલી છે. કેટલીક અંતઃસ્ત્રાવી ગ્રંથિ છે, કેટલીક બહિસ્ત્રાવી ગ્રંથિ છે, તો કેટલીક મિશ્ર ગ્રંથિ છે. આપણા શરીરમાં જુદી જુદી ગ્રંથિઓ આવેલી છે. ત્રણ પ્રકારની ગ્રંથિઓ આપણા શરીરમાં આવેલી છે. એક અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ છે, એક બહિસ્ત્રાવી ગ્રંથિઓ છે, અને કેટલીક મિશ્ર ગ્રંથિઓ છે. અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ કે જે નલિકા વિહીન હોય છે અને એનો સ્ત્રાવ સીધો રુધિરમાં ઠાલવે છે. અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ જે નલિકા વિહીન હોય અને તેનો સ્ત્રાવ સીધો રુધિરમાં ઠાલવે. બહિસ્ત્રાવી ગ્રંથિઓ નલિકાયુક્ત હોય અને એના સ્ત્રાવને નલિકા દ્વારા કોઈ ચોક્કસ અંગ સુધી પહોંચાડે. અને મિશ્રસ્ત્રાવી ગ્રંથિઓ એ બંને પ્રકારનું કાર્ય કરતી હોય. અંતઃસ્ત્રાવી તરીકેનું કાર્ય કરતી હોય અને બહિસ્ત્રાવી તરીકેનું પણ કાર્ય કરતી હોય. ફરી પાછું એકવાર કે અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ છે એ પોતાનો સ્ત્રાવ સીધો રુધિરમાં ઠાલવે, નલિકા વિહીન હોય છે અને એના સ્ત્રાવનું વહન રુધિર દ્વારા થાય. બહિસ્ત્રાવી ગ્રંથિઓ ચોક્કસ નલિકાઓ ધરાવે છે અને એનો સ્ત્રાવ નલિકા મારફતે શરીરના ચોક્કસ ભાગમાં ઠાલવે છે. અને મિશ્ર ગ્રંથિઓ અંતઃસ્ત્રાવી અને બહિસ્ત્રાવી બંનેના ગુણધર્મ દર્શાવતી હોય છે. હવે બહિસ્ત્રાવી ગ્રંથિના ઉદાહરણ તરીકે જોઈએ તો બહિસ્ત્રાવી ગ્રંથિના ઉદાહરણમાં લાળ ગ્રંથિ અને પ્રસ્વેદ ગ્રંથિ, આ બંને બહિસ્ત્રાવી ગ્રંથિઓ કહી શકાય. પછી મિશ્ર ગ્રંથિની અંદર સ્વાદુપિંડ અને જનનપિંડ, જનનપિંડમાં શુક્રપિંડે આવે અને અંડપિંડ, આ બંને મિશ્ર ગ્રંથિ કહેવાય. બરાબર છે. જ્યારે પિચ્યુટરી ગ્રંથિ, થાઇરોઇડ, પેરાથાઇરોઇડ, એડ્રીનલ, થાઇમસ, આ બધી ગ્રંથિ અંતઃસ્ત્રાવી ગ્રંથિ તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા આપણે આ અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ કઈ કઈ અંતઃસ્ત્રાવી ગ્રંથિનો ક્યાં ક્યાં અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ થાય છે, શું કાર્ય કરે છે અને એનું નિયમન શું છે, એની ચર્ચાઓ આ ચેપ્ટરની અંદર આપણે શીખવાના છીએ. હવે આપણે અંતઃસ્ત્રાવની વ્યાખ્યા, અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ વિશે અને અંતઃસ્ત્રાવોની વ્યાખ્યાને આગળ જોતા જઈએ. અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ તો કે અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ નલિકા વિહીન હોય છે, નલિકા નથી ધરાવતી, તેના સ્ત્રાવને અંતઃસ્ત્રાવ કહેવાય છે. અંતઃસ્ત્રાવી ગ્રંથિ દ્વારા થતા સ્ત્રાવને અંતઃસ્ત્રાવ તરીકે ઓળખવામાં આવે છે. હવે અંતઃસ્ત્રાવની બે વ્યાખ્યા છે. એક પારંપરિક વ્યાખ્યા,
તો પારંપરિક વ્યાખ્યા શું છે એની ચર્ચા આપણે કરતા જઈએ કે અંતઃસ્ત્રાવો એ અંતઃસ્ત્રાવી ચોક્કસ અંતઃસ્ત્રાવી ગ્રંથિ કે કોષો દ્વારા નિર્માણ પામે છે ચોક્કસ અંતઃસ્ત્રાવી ગ્રંથિ કે કોષો દ્વારા ઉદ્ભવતા સીધા રુધિરમાં ભળી વહન પામતા અને ઉત્પત્તિ સ્થાનથી દૂર ના લક્ષ્યાંકમાં પહોંચી ઉત્તેજક કે અવરોધક અસર દર્શાવતા રસાયણોને અંતઃસ્ત્રાવ કહે છે. બીજું એના ભેગું જ કે અંતઃસ્ત્રાવ કાર્યને અંતે વપરાઈ જાય છે, પાછા મળતા નથી. ઉત્સેચકની જેમ અંતઃસ્ત્રાવો મૂળ સ્વરૂપે પાછા નથી મળતા, અંતઃસ્ત્રાવ કાર્યને અંતે વપરાઈ જાય છે. જ્યારે અંતઃસ્ત્રાવોની અત્યારે આધુનિક વ્યાખ્યા કે વર્તમાન વ્યાખ્યા, અંતઃસ્ત્રાવોની આધુનિક કે વર્તમાન વ્યાખ્યા, અંતઃસ્ત્રાવોની વ્યાખ્યા શું છે આધુનિક અથવા તો વર્તમાન વ્યાખ્યા, એની ચર્ચા કરતા એ કે અંતઃસ્ત્રાવોની આધુનિક અથવા તો વર્તમાન વ્યાખ્યા શું છે. તો કે અંતઃસ્ત્રાવો આંતરકોષીય સંદેશાવાહકો તરીકે વર્તતા અને ઓછી માત્રામાં ઉત્પન્ન થતા બિન પોષક રસાયણો છે. આ આધુનિક વ્યાખ્યા છે કે અંતઃસ્ત્રાવો આંતરકોષીય સંદેશાવાહકો તરીકે વર્તતા, એટલે એક કોષમાંથી પોતે સ્ત્રાવ પામી બીજા કોષ સુધી પહોંચી અને ત્યાં સંદેશો પહોંચાડતા. કારણ કે અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કોઈ એક ચોક્કસ કોષ દ્વારા થાય છે, એટલે એક કોષમાંથી ઉત્પન્ન થઈ બીજા કોષ સુધી પહોંચી, બરાબર છે, અને ત્યાં પહેલા કોષનો સંદેશો બીજા કોષને પહોંચાડે. જેમ કે એનું એક હું એક્ઝામ્પલ આપું કે પિચ્યુટરી ગ્રંથિમાંથી ઉત્પન્ન થતો અંતઃસ્ત્રાવ, આપણે TSSની વાત કરીએ, પિચ્યુટરી ગ્રંથિમાંથી ઉદ્ભવતો પિચ્યુટરી ગ્રંથિના કોષોમાંથી TSH ઉદ્ભવે, એ થાઇરોઇડમાં જઈ કોષોને સંદેશો આપે. આમ એક કોષમાંથી ઉત્પન્ન થયો અને બીજા કોષને સંદેશો પહોંચાડ્યો, એટલે એક કોષમાંથી ઉત્પન્ન થતા બીજા કોષને સંદેશો પહોંચાડતા સંદેશાવાહકો તરીકે જે રસાયણો વર્તે છે એ રસાયણોને અંતઃસ્ત્રાવો કહેવાય છે. અંતઃસ્ત્રાવો ઓછી માત્રામાં ઉત્પન્ન થતા જોવા મળે છે. હવે આપણી જે આધુનિક વર્તમાન વ્યાખ્યા છે એ અંતઃસ્ત્રાવી ગ્રંથિ દ્વારા સ્ત્રાવ પામતા અંતઃસ્ત્રાવ સિવાય
અન્ય ઘણા નવા અણુઓને પણ આવરી લે છે. જૂની વ્યાખ્યા હતી એવી હતી કે જે માત્ર ને માત્ર અંતઃસ્ત્રાવી ગ્રંથિ દ્વારા ઉત્પન્ન થતા હોય એવા જ રસાયણોને એમાં આવરતા હતા, પણ નવી વ્યાખ્યા પ્રમાણે અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ સિવાય અન્ય એવા સ્ત્રાવ થાય છે, એ સ્ત્રાવને પણ નવી વ્યાખ્યા હેઠળ સાંકળી લેવામાં આવે છે. હવે પ્રાણીઓની અંદર અંતઃસ્ત્રાવી તંત્રની ચર્ચા કરીએ તો અપૃષ્ઠવંશી પ્રાણીઓમાં અંતઃસ્ત્રાવી તંત્ર ખૂબ વિકાસ પામેલું હોતું નથી. ખૂબ સરળ કક્ષાનું અંતઃસ્ત્રાવી તંત્ર અપૃષ્ઠવંશીમાં જોવા મળે છે. જ્યારે પૃષ્ઠવંશી પ્રાણીમાં મોટી સંખ્યામાં રસાયણો અંતઃસ્ત્રાવ તરીકે વર્તે અને સહનિયમન પ્રદાન કરે છે. પૃષ્ઠવંશીમાં ખૂબ મોટી સંખ્યામાં અંતઃસ્ત્રાવો રસાયણો છે એ અંતઃસ્ત્રાવો તરીકે વર્તે છે અને સહનિયમનમાં ઉપયોગી થતા જોવા મળે છે. બીજું કે અંતઃસ્ત્રાવો વિશેની અન્ય કેટલીક માહિતીઓ જોઈએ કે અંતઃસ્ત્રાવના ઉત્પત્તિ સ્થાન અને કાર્યસ્થાન હંમેશા જુદા જુદા હોય છે. આ એક ખાસ યાદ રાખવા જેવું છે કે અંતઃસ્ત્રાવના ઉત્પત્તિ સ્થાન અને કાર્યસ્થાન હંમેશા જુદા જ હોય છે. એટલે કે જે કોષમાં અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય એ કોષ ઉપર કે પેશી ઉપર પોતે અસર દર્શાવતો નથી. અંતઃસ્ત્રાવ હંમેશા વપરાશને અંતે નાશ જ પામે. અંતઃસ્ત્રાવ કાં તો પાણીમાં કાં તો ચરબીમાં દ્રાવ્ય હોય. કેટલાક અંતઃસ્ત્રાવ પાણીમાં દ્રાવ્ય છે તો કેટલાક અંતઃસ્ત્રાવ ચરબીમાં દ્રાવ્ય છે, બરાબર છે. પછી અંતઃસ્ત્રાવ છે એ પ્રોટીન, સ્ટીરોઇડ કે બાયોજેનિક એમાઇન્સના બનેલા હોય, પ્રોટીનના બનેલા હોય કે સ્ટીરોઇડ એટલે કે લિપિડના બનેલા છે કે બાયોજેનિક એમાઇન્સના બનેલા જોવા મળે છે. અંતઃસ્ત્રાવો રુધિર દ્વારા જ વહન પામે છે. થાઇરોક્સિન સિવાય આપણા શરીરમાં અંતઃસ્ત્રાવોનો સંગ્રહ કરી શકાતો નથી. હવે આપણા માનવ શરીરમાં આવેલી અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ ના નામ અને માનવ શરીરમાં કઈ કઈ જગ્યાએ અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ આવેલી છે એની ચર્ચા આપણે કરીએ. હવે તમને ઉત્સેચક અને અંતઃસ્ત્રાવોનો તફાવત કહેવામાં આવે તો ઉત્સેચક અને અંતઃસ્ત્રાવોનો તફાવત તમને આવડી શકે. જેમ કે ઉત્સેચક કોષમાંથી પ્રત્યેક કોષ ઉત્પન્ન કરી શકે, અંતઃસ્ત્રાવ નિશ્ચિત કોષો જ ઉત્પન્ન કરી શકે. ઉત્સેચક જ્યાં ઉત્પન્ન થાય ત્યાં પોતાની અસર દર્શાવી શકે, અંતઃસ્ત્રાવ જ્યાં ઉત્પન્ન થાય ત્યાં પોતાની અસર દર્શાવી શકે નહીં. પછી ઉત્સેચક કાર્યને અંતે મૂળ સ્વરૂપે પાછા ફરે, અંતઃસ્ત્રાવ કાર્યને અંતે મૂળ સ્વરૂપે પાછા ફરતા નથી, વપરાઈ જાય છે. ઉત્સેચક ઉત્તેજનાત્મક અસર દર્શાવે, અંતઃસ્ત્રાવો ઉત્તેજનાત્મક કે અવરોધાત્મક બંને અસર દર્શાવે. પછી ઉત્સેચક છે એ નલિકા દ્વારા પણ વહન પામે, જેમ કે સ્વાદુરસના ઉત્સેચકો છે તો સ્વાદુરસના ઉત્સેચકો નલિકા દ્વારા વહન પામે. અંતઃસ્ત્રાવો હંમેશા રુધિર દ્વારા જ વહન પામે. ઉત્સેચક પ્રોટીનના મોટા ભાગના બનેલા હોય છે, અપવાદરૂપ કેટલાક ન્યુક્લિક એસિડના છે, જ્યારે અંતઃસ્ત્રાવો પ્રોટીન, લિપિડ એટલે કે સ્ટેરોઇડ કે બાયોજેનિક એમાઇન્સના બનેલા જોવા મળે છે. તો આ ઉત્સેચક અને અંતઃસ્ત્રાવના તફાવતની વાત હતી. આવું જ ચેતાતંત્ર અને અંતઃસ્ત્રાવી તંત્ર વિશે પણ કહી શકાય કે ચેતાતંત્ર તો એ વીજ રાસાયણિક નિયમન દર્શાવે છે, અંતઃસ્ત્રાવી તંત્ર રાસાયણિક સહનિયામકી દર્શાવતું તંત્ર છે. ચેતાતંત્ર ઉર્મિવેગ ઉત્પન્ન કરીને પોતાની અસર દર્શાવે છે, અંતઃસ્ત્રાવી તંત્ર અંતઃસ્ત્રાવો ઉત્પન્ન કરીને પોતાની અસર દર્શાવે છે. ચેતાતંત્રની અસર ઝડપી હોય છે, અંતઃસ્ત્રાવી તંત્રની અસર ચેતાતંત્રની સાપેક્ષે ધીમી હોય છે. ચેતાતંત્રની અસર ખૂબ ટૂંકા સમય માટેની હોય, અંતઃસ્ત્રાવી તંત્રની અસર સેકન્ડ, મિનિટ, દિવસ કે વર્ષો સુધી પણ વર્તાતી રહે છે.
અને ચેતાતંત્ર નિયામકી છે, અંતઃસ્ત્રાવી તંત્ર સહનિયામકી છે. તો આ ચેતાતંત્ર અને અંતઃસ્ત્રાવી તંત્રના ડિફરન્સની વાત પણ થઈ ગઈ. હવે આપણે મનુષ્યમાં આવેલી અંતઃસ્ત્રાવી ગ્રંથિઓની ચર્ચા કરીએ કે મનુષ્યમાં અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ. તો મનુષ્યમાં આવેલી અંતઃસ્ત્રાવી ગ્રંથિઓની ચર્ચામાં આપણે પહેલાં જોતા જઈએ તો આપણે જુદા જુદા વિસ્તાર પસંદ કરીએ. પહેલા શીર્ષ પ્રદેશની વાત કરીએ. શીર્ષ પ્રદેશમાં મગજ અને મગજની અંદર આવેલી અંતઃસ્ત્રાવી રચનાઓ તરીકે પિચ્યુટરી ગ્રંથિ, હાઇપોથેલેમસ, પિનિયલ ગ્રંથિ. મગજની અંદર આવેલી અંતઃસ્ત્રાવી ગ્રંથિ તરીકે પિચ્યુટરી ગ્રંથિ, હાઇપોથેલેમસ અને પિનિયલ ગ્રંથિ. આ ત્રણેય ગ્રંથિનો ઉદ્ભવ બાહ્ય ગર્ભસ્તરમાંથી થાય. શીર્ષ પ્રદેશ મગજમાં આવેલી અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ તરીકે પિચ્યુટરી ગ્રંથિ, હાઇપોથેલેમસ અને પિનિયલ, અને ત્રણેયનો ઉદ્ભવ બાહ્ય ગર્ભસ્તરમાંથી થતો જોવા મળે છે. કારણ કે આખું ચેતાતંત્ર બાહ્ય ગર્ભસ્તરમાંથી ઉદ્ભવે છે. ત્યાર પછી આપણે ગ્રીવા પ્રદેશમાં થાઇરોઇડ ગ્રંથિ અને ગ્રીવા પ્રદેશની બીજી ગ્રંથિ પેરા થાઇરોઇડ ગ્રંથિ. આ બે ગ્રંથિઓ ગ્રીવા પ્રદેશની અંદર આવેલી છે, થાઇરોઇડ અને પેરાથાઇરોઇડ. આ બંને ગ્રંથિઓનો ઉદ્ભવ અંતઃ ગર્ભસ્તરમાંથી થાય છે. ત્યાર પછી ગ્રીવા પ્રદેશ પછી ઉરસ પ્રદેશ, છાતીનો વિસ્તાર. ઉરસ પ્રદેશમાં આવેલી અંતઃસ્ત્રાવી ગ્રંથિ તરીકે થાઇમસ. ઉરસ પ્રદેશમાં આવેલી અંતઃસ્ત્રાવી ગ્રંથિ તરીકે થાઇમસ ગ્રંથિ. અને થાઇમસ ગ્રંથિનો ઉદ્ભવ પણ અંતઃ ગર્ભસ્તરમાંથી થાય છે. થાઇમસ ગ્રંથિનો ઉદ્ભવ પણ અંતઃ ગર્ભસ્તરમાંથી થતો જોવા મળે છે. ત્યાર પછી ઉદર પ્રદેશ. તો ઉદર પ્રદેશની અંદર જોઈએ તો ઉદર પ્રદેશમાં એડ્રીનલ ગ્રંથિ, એડ્રીનલ ગ્રંથિ એ બે ભાગમાં વહેંચાય છે રચનાત્મક રીતે. એક એડ્રીનલનો બાહ્યક પ્રદેશ અને એક એડ્રીનલનો મજ્જક પ્રદેશ. એડ્રીનલ ગ્રંથિ એડ્રીનલ બાહ્યક પ્રદેશ અને એડ્રીનલ મજ્જક પ્રદેશ, આવા બે ભાગમાં એડ્રીનલ ગ્રંથિ વહેંચાય છે. બાહ્ય પ્રદેશ એડ્રીનલ બાહ્યકનો એ
મધ્ય ગર્ભસ્તરમાંથી ઉદ્ભવે છે. બાહ્યક પ્રદેશ મધ્ય ગર્ભસ્તરમાંથી ઉત્પન્ન થાય અને મજ્જક પ્રદેશ બાહ્ય ગર્ભસ્તરમાંથી ઉત્પન્ન થતો જોવા મળે છે. ત્યાર પછી ઉદર પ્રદેશમાંથી ઉત્પન્ન થતી બીજી અંતઃસ્ત્રાવી ગ્રંથિમાં સ્વાદુ ઉદર પ્રદેશમાં આવેલી સ્વાદુપિંડના લેંગર હંસના કોષપુંજ બરાબર છે. તો સ્વાદુપિંડના લેંગર અંશના કોષપુંજો એ અંતસ્તરમાંથી ઉદ્ભવ દર્શાવતા જોવા મળે છે. એ લેંગર અંશના કોષપુંજનો ઉદ્ભવ અંત ગર્ભસ્તરમાંથી થાય છે. ત્યાર પછી ઉદર પ્રદેશમાં આવેલી ત્રીજી અંતસ્ત્રાવી ગ્રંથિ તરીકે જોઈએ તો અંડપિંડ. ઉદર પ્રદેશમાં આવેલી ત્રીજી અંતઃસ્ત્રાવી ગ્રંથિ ફક્ત માદામાં જ હોય છે. અંડપિંડ ઉદર પ્રદેશમાં આવેલી ત્રીજી અંતઃસ્ત્રાવી ગ્રંથિ માદામાં આવેલી છે. અંડપિંડ જે મધ્ય ગર્ભસ્તરીય ઉદ્ભવ દર્શાવે છે. મધ્ય ગર્ભસ્તરીય ઉદ્ભવ દર્શાવે અને આવી જ રીતના ઉદર પ્રદેશમાં આવેલી અન્ય અંતઃસ્ત્રાવી ગ્રંથિ તરીકે નરમાં શુક્રપિંડ ઉદર ગુહાની બહાર વૃષણ કોથળીમાં આવેલ હોય છે. શુક્રપિંડ નરમાં ઉદર ગુહાની બહાર વૃષણ કોથળીમાં આવેલા જોવા મળે છે અને શુક્રપિંડ પણ મધ્ય ગર્ભસ્તરીય ઉદ્ભવ દર્શાવે છે. તો આ શરીરના જુદા જુદા કયા વિસ્તારમાં કઈ કઈ અંતઃસ્રાવી ગ્રંથિઓ આવેલી હતી, શુક્રપિંડ, અંડપિંડ, સ્વાદુપિંડ, એડ્રિનલ, થાઇમસ, પેરાથાઇરોઇડ, થાઇરોઇડ, પિનિયલ, હાઇપોથેલેમસ, પિચ્યુટરી, આ બધી અંતઃસ્રાવી ગ્રંથિઓ કઈ કઈ શરીરમાં આવેલી છે અને શરીરના કયા કયા વિસ્તારમાં આવેલી છે એની ચર્ચા આપણે થઈ. આ સિવાય આપણા શરીરના કેટલાક અંગો પણ અંતઃસ્ત્રાવી તંત્ર તરીકે કાર્ય કરે છે. આ ઉપરાંત આપણા શરીરમાં હૃદયના કણકોમાંથી પણ અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે. ત્યાર પછી ઝેઝીએના કોષો, જક્સ્ટા ગ્લોમેરુલર એપરેટસ, જે જીએ જક્સ્ટા ગ્લોમેરુલર એપરેટસ, આપણે 19મા પાઠમાં જે જીએ જ ભણ્યા, તો મૂત્રપિંડની અંદર આવેલા જે જીએના કોષો પણ અંતઃસ્ત્રાવી તંત્ર કાર્ય કરતા જોવા મળે છે. તો ત્યાર પછી આપણા પાચન માર્ગના કેટલાક કોષો પણ અંતઃસ્ત્રાવી તંત્ર તરીકે કાર્ય કરતા જોવા મળે છે. પાચન માર્ગ જઠરાંત્રિય માર્ગના જુદા જુદા ભાગો છે, જઠર અને આંતરડાના, એના દ્વારા પણ કેટલાક અંતઃસ્ત્રાવો ઉત્પન્ન થતા જોવા મળે છે. બરાબર છે. તો આ આપણા શરીરમાં કઈ કઈ અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ આવેલી હતી, અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ કોને કહેવાય, અંતઃસ્ત્રાવો શું છે, કેના બનેલા હોય છે, કઈ રીતના કાર્ય કરે છે એની ચર્ચા થઈ. હવે આપણે જુદી જુદી અંતઃસ્ત્રાવી ગ્રંથિઓની ચર્ચા કરવાની છે. એમાં સૌથી પહેલાં આપણે હાઇપોથેલેમસની ચર્ચા કરશું.